આજે આપણે બનાવીશું સોફ્ટ સ્પોન્જી અને જાળીદાર મેથીના ગોટા. ફ્રેન્ડ્સ, તમારા ગોટામાં જો તેલ ચડી જતું હોય, અંદર કડક રહેતા હોય કે પછી ગોટામાં જાળી ના પડતી હોય તો મેં તમારી સાથે બધી જ નાની નાની ટિપ્સ શેર કરેલી છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત આપણા જાળીદાર ગોટા તૈયાર થયેલા છે. બસ અમુક ટિપ્સ ધ્યાનમાં રાખવાની છે જે વિડીયોમાં તમારી સાથે મેં શેર કરેલી છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. ચાલો બનાવીએ સોફ્ટ સ્પોન્જી અને જાળીદાર મેથીના ગોટા. મેથીના ગોટા બનાવવા માટે અહીંયા મેં 1.5 કપ ચણાનો લોટ ઘરે ચણાની દાળ દળી અને તૈયાર કરેલો છે. તમે પેકેટના લોટનો ઉપયોગ કરતા હોય કે ઘરે દાળ દળીને ચણાનો લોટનો ઉપયોગ કરતા હોય, મારી ટિપ્સ પ્રમાણે જો ગોટા બનાવશો તો તમારા મેથીના ગોટા એકદમ સોફ્ટ અને સ્પોન્જી જ બનશે. તો પહેલી ટિપ્સ છે કે મેથીના ગોટા માટે ગમે ત્યારે લોટનો ઉપયોગ કરો, ચાળ્યા વગર ક્યારેય પણ લોટ ઉપયોગમાં નહીં લેવાનો. લોટ ચાળવાથી લોટમાં હવાના કણ ભરાશે, પરિણામે તમારા ગોટા એકદમ સોફ્ટ તૈયાર થશે. અહીંયા મેં એક ચાયણો લીધેલો છે. લીધેલો લોટ આપણે ચાયણામાં ઉમેરી દઈશું. અને જો તમે નાના વાસણમાં લોટ ચાળો ને તો લોટ 100% બહાર ઉડે જ. પણ આજે આ ટિપ્સ તમને આપું છું. તમે કોઈ પણ ઘરમાં રહેલો ગ્લાસ લેવાનો અને અહીંયા જુઓ કે આ રીતે તમે ગ્લાસ ગોળ ગોળ ફેરવશો ને એટલે તમારે હવાલાને હાથ અડાડ્યા વગર જ તમારો લોટ એકદમ મસ્ત ચડાઈ જશે. તો અહીંયા જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે આપણો લોટ કેટલી ઝડપથી ચડાઈ રહ્યો છે. ના હાથ બગાડવાની ઝંઝટ કે ના લોટ બહાર ઉડવાની ઝંઝટ. લોટ ચાળી લીધો છે, લોટ સાઈડ પર રાખી દઈશું અને મેથીના ગોટામાં ઉમેરવા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું. અહીંયા ખાંડણીમાં 1 ચમચી સૂકા ધાણા ઉમેરશું. સૂકા ધાણાથી ભજીયાનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. એની સાથે 12 થી 15 કાળા મરી ઉમેરવાના અને 1 ચમચી લીલી વરિયાળી ઉમેરશું. ત્રણેય સામગ્રીને આપણે અધકચરી ખાંડી લેવાની છે. ફાઇન પાવડર નથી કરવાનો. આ રીતે તમે ગોળ ગોળ દસ્તો ફેરવશો ને એટલે જુઓ તમે કે બધી સામગ્રી આ રીતે ખંડાઈ રહી છે અને અધકચરી તૈયાર થશે. અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તૈયાર કરેલો મસાલો આપણે બેસન સાથે ઉમેરી દઈશું. મેથીના ગોટા પચવામાં એકદમ હળવા રહે એ માટે અડધી ચમચી અજમો ઉમેરશું. અજમો ઉમેરવાથી ગોટા પચવામાં હળવા તો રહેશે જ, સાથે સાથે ગોટાનો સ્વાદ પણ એકદમ મસ્ત આવશે. તો અજમો આ રીતે હાથેથી ચોળીને ઉમેરી દેવાનો. હવે અહીંયા મેં 3 લીલા મરચાંના ટુકડા લીધા છે, જેમાં 1 લીલું મરચું છે ને મેં મોડું લીધું છે અને 2 લીલા મરચાં થોડા તીખા લીધા છે. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. થોડા કોથમરીના પાન ઉમેરશું અને સાથે જ 1 વાટકી ફ્રેશ લીલી મેથી ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બધી જ સામગ્રી હાથેથી લોટ સાથે એક વખત મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, હમણાં મેં 2 દિવસ પહેલાં જ તમારી સાથે ડુંગળીના ભજીયાની રેસીપી શેર કરેલી. તો પ્રભાતભાઈએ જણાવેલું કે મારે મેથીના ગોટાની રેસીપી જોવી છે. તો એમની કમેન્ટને આધારે આપણે મેથીના ગોટા બનાવી રહ્યા છીએ. તમે પણ તમારી પસંદગીના કોઈ પણ ભજીયાની રેસીપી મને કહેશો તો એ વિડીયો હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે મેં આ રીતે આંગળાની મદદથી જ મેં લોટ સાથે મસાલો મિક્સ કરેલો છે. થોડું થોડું પાણી ઉમેરતા આપણે બેટર તૈયાર કરવાનું છે. વધારે પ્રેસ નથી કરવાનું. આ રીતે આંગળાની મદદથી કરશો ને એટલે લોટમાં હવાના કણ ભરાશે અને તમારા મેથીના ગોટા સોફ્ટ અને જાળીદાર તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. વધારે પાતળું પણ ના હોવું જોઈએ અને ભજીયાનું બેટર વધારે કઠણ પણ ના હોવું જોઈએ. જો તમારા ભજીયાનું બેટર વધારે ઢીલું હશે તો ભજીયા તમે તેલમાં મૂકશો ને એટલે ચીપટા થઈ જશે અને બેટર જો તમારું કઠણ હશે તો તમારા ભજીયામાં વચ્ચે ગાંઠા રહેશે. એટલે ભજીયાનું બેટર કેવું હોવું જોઈએ એ હું તમને જણાવી દઉં. તો આપણે તૈયાર કરેલું બેટર છે ને થોડું હાથમાં લેશું અને એ બેટર આપણે એક પ્લેટ ઉપર રાખશું. તો અહીંયા તમે જુઓ કે આપણું બેટર બિલકુલ પ્લેટમાં ફેલાતું નથી. તમે પહેલી વખત મેથીના ગોટા બનાવતા હોય ટિપ્સ તમને ખાસ ઉપયોગી છે. જુઓ તમે ફ્રેન્ડ્સ કે આપણે પ્લેટમાં બેટર રાખેલું છે ને હું પ્લેટ ત્રાસી કરું ને તો પણ આ બેટર બિલકુલ પ્લેટમાં ફેલાતું નથી. મીન્સ કે આપણું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે 1.5 કપ બેસન લીધેલો. કપ બેસન સાથે 1/4 ટીસ્પૂન જેટલા જ કુકિંગ સોડા ઉમેરવાના છે. કુકિંગ સોડાનું પ્રમાણ જો વધી જશે ને તો તમારા ગોટા લાલ થઈ જશે. કુકિંગ સોડા પણ પ્રમાણસર ઉમેરવાના. 1/4 ટીસ્પૂન કુકિંગ સોડા સાથે આપણે 3 ચમચી લીંબુનો રસ ઉમેરશું. લીંબુનો રસ ઉમેરશો ને એટલે મેથીની કડવાશ ઓછી થશે અને સોડા એક્ટિવેટ થશે. અહીંયા તમે જુઓ કે સોડા અને લીંબુનો રસ હું આ રીતે આંગળાની મદદથી
બેટર સાથે સરસ મિક્સ કરી દઉં છું. બસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મેથીના ગોટા બનાવી લઈએ. ભજીયા બનાવવા માટે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ભજીયા બનાવવા માટે તેલનું ટેમ્પરેચર ખાસ મહત્ત્વનું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે થોડો લોટ તેલમાં ઉમેરશું. તો અહીંયા તમે જુઓ કે તરત જ લોટ ઉપર નથી આવી રહ્યો. થોડી વાર રહીને આ રીતે લોટ ઉપર આવે, આ રીતે થઈ જાય ને એટલે તમારું તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. તેલમાં તમે લોટ ઉમેરો અને તરત જ ઉપર આવી જાય અને લાલ થઈ જાય ને તો તમારું તેલ વધારે ગરમ થઈ ગયું હોય સમજી લેવાનું. તો ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને થોડી વાર તેલને ઠંડુ થવા દેવાનું, પછી તમારે ભજીયા બનાવવાના. તો અહીંયા આપણું તેલનું ટેમ્પરેચર પરફેક્ટ છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને હવે ગોટા બનાવશું. તો હાથમાં થોડો લોટ લેવાનો, અંગૂઠાની મદદથી આ રીતે તેલમાં ઉમેરી દેવાનું. અંગૂઠાની મદદથી આ રીતે ધક્કો મારશો ને એટલે તમારા ગોટા તેલમાં એકદમ મસ્ત ગોળ જ તૈયાર થશે. અને આ રીતે છૂટા છૂટા મૂકવાના, જેથી ગોટાને ફૂલવાની પૂરતી જગ્યા મળે. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે તેલમાં મૂકું ને ત્યાં જ ગોટા એની મેળે પલટવા માંડ્યા છે. વધારે તેલ ગરમ થયેલું હશે ને તો તમારા ગોટા લાલ થઈ જશે. તેલ થોડું કાચું હશે અને તેલમાં તમે ગોટા બનાવશો તો ગોટા તમારા તેલ પીશે, પરિણામે તમારા મેથીના ગોટા ઓઇલી તૈયાર થશે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે કેટલા મસ્ત ગોટા આપણા ઉપર આવી ગયા છે. તો હળવા હાથે આપણે આ રીતે ચમચો ફેરવશું. ફ્રેન્ડ્સ, આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદમાં એવું નથી કે હું તમારી સાથે ખાલી રેસીપીઓ જ શેર કરું. તમને કુકિંગ લગતી અનેક ટિપ્સ આપતી હોઉં છું, જેથી તમે પહેલી જ વખત રસોઈ બનાવતા હોય ને તો પણ મારી ટિપ્સ તમને ઘણી ઉપયોગી થાય. તો આવા મારા અવનવા વિડીયો ફ્રેન્ડ્સ તમને પસંદ આવતા હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ફ્રેન્ડ્સ, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેલમાં બબલ્સ એકદમ ઓછા થઈ ગયા છે. મીન્સ કે આપણા ગોટા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. તૈયાર થયેલા ગોટા તેલમાંથી બહાર કાઢી લેશું. જો તમારું બેટર પરફેક્ટ તૈયાર થયેલું હશે ને તો મેથીના ગોટા તમે તેલમાંથી બહાર કાઢશો ને તો એકદમ કોરા થઈ જશે. અહીંયા હું તમને એકદમ નજીકથી બતાવી રહી છું. જુઓ ફ્રેન્ડ્સ કે આપણા ગોટા ઉપર બિલકુલ તેલ નથી રહેલું. જોઈ શકો છો ને કે એકદમ કોરા ગોટા તૈયાર થયા છે. તૈયાર થયેલા ગોટા એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બાકીના બધા જ મેથીના ગોટા તૈયાર કરી લેશું. તો બધા જ મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે. સર્વ કરી દઈએ. ગોટા સાથે જો તળેલા મરચાં મળી જાય ને તો પછી મજા જ પડી જાય. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણા એકદમ ઓઇલ ફ્રી ભજીયા તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો. અને જાડી જુઓ તમે ફ્રેન્ડ્સ, અને સોફ્ટ તો એવા કે મોઢામાં મૂકો ને ત્યાં તો સડસડાટ ગળે ઉતરી જાય. એની સાથે મેં ખજૂર આંબલીની ચટણી સર્વ કરેલી છે. ખજૂર આંબલીની ચટણીની રેસીપી ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે. જો તમારી રેસીપી જોતી હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરશો ને એટલે તમને રેસીપી મળી જશે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને મારી રીતે એક વખત મેથીના ગોટા બનાવી જુઓ ફ્રેન્ડ્સ. ઘરમાં બધા ખાઈને ખુશ થઈ જશે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.